હસબન્ડ માટે વાપરું કેમ કે એમને ખબર છે કે રાજુભાઈની એજ નાની છે, પ્લસ એમની હેલ્થ વધારે છે, બોડી વધારે છે, તો એમના માટે કામ કરશે. પણ મેં 18-15 દિવસ આ પ્રોડક્ટ વાપરીને, કેમ કે એવું હોય ને આપણને જ્યાં સુધી કે અધૂરું જ્ઞાન શરમ ને પાત્ર, મને ખબર નથી કે વસ્તુ શું છે. મેગ્નેટ આવ્યું એટલે આમાં શું મેગ્નેટ છે, કયા મેગ્નેટ છે, મને એવું હતું કે કદાચ પેલા સ્ટેન્ડ લોખંડ ના હોય ને મેગ્નેટ થી કઈક નુકસાન થાય તો આપણે એ વાપરવું નથી. પછી 10-15 દિવસ પછી મેડમ નો પાછો ફોન આવ્યો કે જયાબેન તમે વાપરી સરે યુઝ કરી કેવું લાગે છે. મેં કીધું નહીં બરાબર. અને એ ટાઈમે શું થયું કે જયારે અમારું માર્કેટિંગ નું ઓલરેડી ઓલ ઇન્ડિયામાં કામ ચાલતું હતું 15-20 વર્ષથી, તો છેલ્લા એક 1.5 વર્ષનો ટાઈમ એવો થયો કે અમે ઘરે જ રહ્યા અને બહાર અમારું એવું કે બહાર જવાનું કામ વધારે. અને એ ટાઈમે એમનો બિઝનેસ બી અમારો ઠપ થઈ ગયો બરાબર. કેમ કે માર્કેટિંગ એટલે તમે દરરોજ જાઓ, 15 દિવસે વિઝિટ કરો તો ત્યાંથી તમારો બિઝનેસ ઉપડે, તો અમારો બિઝનેસ બી એકદમ ઠપ થઈ ગયો. એટલે મેન્ટલી બી એકદમ તૂટી ગયા, ડિપ્રેશનમાં જતા રહ્યા ને એવું કે તો ચાલે, ઘરમાં છે કે નહીં ખબર જ ના પડે. પછી મને એવું થયું એક દિવસ કે અમને સામેથી કીધું છે ને ફ્રીમાં આપી ગયા છે તો વાપરવામાં શું વાંધો છે. 15-20 દિવસ પછી મેં મેટ્રેસ વાપરી અને કહું ને 7-6 મહિના સુધી, તો 7-6 મહિના અમારા ઘરમાં જયારે મેટ્રેસ નથી આવી કે મેં મારા સરનો અવાજ નતો હસબન્ડનો સાંભળ્યો કે ક્યાંક જવું છે, તહેવાર ગયા, દિવાળી કેવી, હોળી કેવી, અમે કશું જોયું નહીં. કેમ કે એકદમ એમ એવી જ લાઈફ થઈ ગઈ. છોકરા મારા મોટા છે, બેબી કોલેજમાં છે, છોકરો 12th માં છે, સમજે છે બધું. કેમ કે એમ કે નહીં બાપા કે તબિયત અચ્છી નહીં અને નહીં આપણે બધું નથી, તહેવાર ગયા, બધું ગયું, અમે બહુ સહન કર્યું. પણ જયારે મેં આ પ્રોડક્ટ વાપરી ને તો મને બધાથી પહેલા તો મિરકલ એ લાગ્યું કે મારા હસબન્ડ જે બેડરૂમમાંથી ઉપરથી નીચે નતા આવતા તે નીચે આવી ગયા. બાકી કેવું જમવાનું બી ઉપર જાય, કોઈ બી રિલેટિવ આવ્યું હોય ને XYZ, ભલે એમનો ભાઈ આવે કે મારો ભાઈ આવે કે મારા પપ્પા આવે, નીચે જ નહીં આવે. અને કેવું કે પૈસાથી બી તૂટી ગયા ને શરીરથી બી તૂટી ગયા. પણ જયારે પ્રોડક્ટ વાપર્યો ને એટલે મને એ ફીલ થયું કે નીચે આવવા માંડ્યા, રસોડામાં જાતે પાણી લઈને પીવા માંડ્યા, પ્લસ એવું કે ચાલ આજે અમદાવાદ માસીને ત્યાં જઈએ, આજે ત્યાં જઈએ, એટલે કે એનર્જી લેવલ વધી ગયું. બીજું કે ભલે ડિપ્રેશનમાં હતા પણ એમને કેવું કે ચલો એ નહીં તો એ કે ને બધાના લાઈફમાં ચડતી પડતી આવ્યા કર, ચાલ આપણે આ મંદિર જઈએ, આજે ત્યાં જઈએ, ત્યાં જઈએ, એકદમ એમ લાઈફ ચેન્જ એમની થઈ ગઈ. બીજું કે એક જ મહિનામાં મેં એ જોયું કે એમને જે ઊંઘતા બેડ ઉપર જ હતા, ઊંઘતા 7 કિલો વજન એમનું લોસ થયું. બીજું કે જ્યારે અમે 2-2 મહિને સ્ટેન્ડ મૂક્યા પછી યુએન મહેતામાં જતા હતા તો એ ટાઈમે એમની 9 ગોળીઓ ચાલતી હતી કે બીજા બી 3 બ્લોકેજ છે, એટલે કદાચ લાંબો ટાઈમ લેવી પડે, જો વધારેમાં બ્લોકેજ વધી જાય તો આપણે બીજું પ્રોસેસ કરીશું. તો જ્યારે અમે બીજી વખત ગયા તો એમની 7 ગોળી થઈ, પછી 5 ગોળી થઈ, અને અત્યારની વાત કરું તો ફક્ત 1 ગોળી ચાલે છે જે બ્લડ પતલું કરવાની છે, અને એ પણ 90% સર લે છે, નથી લેતા ફક્ત આ પ્રોડક્ટના લીધે. કેમ કે આ પ્રોડક્ટ શું કરે છે કે બ્લડ સર્ક્યુલેશન આપણું ફાસ્ટલી કરે, એટલે ક્યાંક બ્લોકેજ બી રહી ગયું હોય ને તો આનું કામ જ છે કે ધક્કો મારીને એને ફાસ્ટલી રનિંગ કરાયા કરે, એટલે જે બ્લોકેજ છે ક્યાંક ગાંઠો પડી ગઈ ને બ્લડની એને બી એકદમ સ્મૂથલી પતલી કરી નાખે છે. અને આ ફક્ત હું મારું જ રિઝલ્ટ નથી કહેતી, ખાસા એવા લોકો છે જેમને આ રિઝલ્ટ મળ્યા છે. તો મારા હસબન્ડને આટલું સારું રિઝલ્ટ મળ્યું. બીજું કે હું પણ રાજસ્થાનથી બિલોંગ કરું છું, એટલે અત્યારે બી અમે ત્યાં જઈએ છીએ તો લાજ કાઢીએ છીએ, માથે માટલા લઈને પાણી ભરીએ છીએ, બધું અત્યારે બી રાજસ્થાનમાં અમારા આ રીતનું ચાલે છે. તો જ્યારે અમે ત્યાંથી આવતા ને એટલે કહીએ ને 8 અઠવાડિયું અમે જો ત્યાં રહ્યા હોય તો 2-3 દિવસ તો અહીંયા રેસ્ટ કરવો પડે, પછી આપણે ગમે તે કામ બી હાથમાં લે. કેમ કે આ બધું દુખી જાય, ટેવ નહીં હોય એટલે આ બધું ચડી જાય એમ. અને અમુક વખત તો મારા દિયરના લગ્નની જો હું રિઝલ્ટ આપું ને તો એમાં એવું થયું કે જાન ઘરે આવી ને તો બહુને વધારવાનું નથી, મને ગાડીમાં નાખીને હોસ્પિટલ લઈ ગયા. કેમ કે જ્યારે 50 કિલો મીઠાઈ બૂંદી અમે સાસરીએ લઈને ગયા તો મેં મારા માથે 50 કિલોની પવાલી ઉપાડી, અને ખબર નતું કે આવો કોઈ રિવાજ હોય તો આપણે તો હિલ્સ પહેરીને ગયા અને ઘાઘરો અને આમ કરીને આખા ગામમાં મેં બૂંદી વેચી, જાનમાં જ્યાં ગયા ત્યાં અમારા રિવાજ છે. તો મેં પર્સનલી વેચી, ઘરે ઘરે જઈને ઉતારી, એ મૂકી ઉતારી, એટલે મારે આ છે ને બધું ખસી ગયું. અને એ ટાઈમે મારી બેક આટલી બધી સૂજી ગઈ અને મેં કમસે કમ 3-4 મહિના દવા લીધી પણ મને કંઈ રિઝલ્ટ મળ્યું નહીં. દવા લેવ ત્યાં સુધી સારું, પછી કશું નહીં. પણ આ પ્રોડક્ટ પર ફક્ત ઊંઘતા મેં જોયું કે એ લાસ્ટ ટાઈમ હતો કે 1.5-2 વર્ષ થયા, એ સિવાય મને ક્યારેય આ પ્રોબ્લેમ થઈ નથી. બાકી છેલ્લા જે 4 વર્ષ લગ્ન પછી મેં 4 મહિના કાઢ્યા ને એમાં એટલો બધો પેન થતો હતો ને કે મારા છોકરા મને જોઈને રડતા હતા કે મમ્મી ઇતના દુઃખ રહે,
અને આખી બોડી પાછળથી એકદમ સ્વેલિંગ આવી જતું. તો આ મારું પર્સનલી રિઝલ્ટ હતું. અને જ્યારે અમને જે રિઝલ્ટ મળ્યા તો અમને અમારી આજુબાજુ જો આપણે ક્યાંય જોવાની જરૂર નથી. આપણા ઘરમાં આપણી માસી મમ્મી પપ્પા આજે ઘરે ઘરે બીમારીઓ છે, ચાર વ્યક્તિ છે ને, તો એમાં કોઈને બીપી તો હશે જ, સુગર તો હશે જ, માઇગ્રેન તો હશે જ. તો મેં મારા આજુબાજુ મારા સંબંધીઓને આ પ્રોડક્ટ વિશે જાણકારી આપી અને જે પર્સનલ એમને જાણતા હતા રિઝલ્ટ મેં લીધા છે તો એમને સામેથી પૂછ્યું કે તમને શું આ વાપર્યું એનાથી તમને આટલું બધું રિઝલ્ટ મળ્યું. તો જ્યારે મેં એમને સજેશન કર્યું આ પ્રોડક્ટ વિશે, એમને પણ ડેમો લીધો, પ્રોડક્ટની જાણકારી લીધી અને જ્યારે પ્રોડક્ટ વાપરવાનું ચાલુ કર્યું ને એમને બી રિઝલ્ટ લીધા. તો જેમ સરે કહ્યું તે એમને બી એમના સગા સંબંધી આજુબાજુ કહેવાનું ચાલુ કર્યું અને ધીરે ધીરે આ રીતે મારું નેટવર્ક બની ગયું બરાબર. અને ધીરે ધીરે કરતા અમે છેલ્લા 7 થી 8 મહિનાથી આ કામ કરીએ છીએ. પ્રોડક્ટ મારા ઘરે 1.5 વર્ષ પહેલાં આવી હતી બરાબર, અને 7-8 મહિનાથી અમે ફૂલ ફ્લેશ આ પ્રોડક્ટ ઉપર કામ કરીએ છીએ અને આરામથી ઇઝીલી ઘરમાં તો ક્યાંય નથી ગઈ. સરની તો મને ખબર નથી પણ મારા મોબાઈલમાં કાલે પણ રાત્રે કશું કર્યા વગર 38,000 રૂપિયા આવ્યા બરાબર. તો મંથલી અહીંયા આપણે ધારી એટલા પૈસા કમાઈ શકીએ છીએ અને અત્યાર સુધી આ 7 મહિનામાં મેં 3 લાખ રૂપિયા અર્ન કર્યા છે. હું ભણેલી નથી, ફક્ત 10 ગુજરાતી ભણેલી છું બરાબર. કેમ કે આ બિઝનેસ જ એવો છે, આપણે લેડીઝની વાત કરીએ કે જેન્ટ્સની સાડી લાવો ગમે તે લાવો, આપણને કોઈ દુકાનવાળો એડવર્ટાઇઝમેન્ટના કે આપણે કંઈથી લાવે ત્યાંથી કોઈ પૈસા આપતું નથી. પણ જ્યારે તમે આના વિશે કોઈને સજેસ્ટ કરશો ને એ લેશે તો તમને કંપની કમિશન આપે છે બરાબર. તો આરામથી આપણે બિઝનેસ કરીને ઘર સાચવીને અને બહુ સારી એવી ઇન્કમ બી લઈ શકીએ છીએ અને સાથે સાથે લોકોને હેલ્ધી કરીએ છીએ, વેલ્ધી કરીએ છીએ. અને જ્યારે કહું ને, જો ઘણા એવા લોકો હોય બહુ પૈસા છે એમની પાસે, એમને આવો બિઝનેસ કરવાની જરૂર નથી પણ એ સારા થશે તો આપણને બ્લેસિંગ આપશે ને કે દીકરા તારું ભલું થજો. તો પૈસાથી બી વધારે આપણને એમને બ્લેસિંગ મળશે અને આપણને હેપીનેસ બાય આવવાની છે. તો આ રીતે આરામથી અમે આ બિઝનેસ સ્ટાર્ટ કર્યો અને બધાથી વધારે હું સરનું, સાગર જોશી સર છે આપણા આ પ્રોડક્ટ બનાવનાર, એમને ધન્યવાદ કરું છું બરાબર. કેમ કે આજે એમના મારફતે આજે 20 લાખથી વધારે એવા લોકો છે ભારતમાં જે આ પ્રોડક્ટ વાપરીને હેલ્ધી બની ચૂક્યા છે. તો એમને માટે એક વખત હું કહીશ કે ક્લેપિંગ કરી આપણે. થેન્ક યુ થેન્ક યુ.